જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્થ સિનોજિયા છે. મારી કંપનીનું નામ ક્રિસ્ટલ પોલિમર્સ છે. અમારી ફેક્ટરી સાપરમાં આવેલી છે. આપણે CCTV કેમેરા પરમેશ્વર ઇન્કોર્પોરેશનમાં નખાવેલા છે. મારી ફેક્ટરીમાં 16 ચેનલનું NVR છે, જે IP કેમેરાવાળું નાખેલું છે. તદુપરાંત મેં આ લોકો પાસે મારા શોરૂમે 8 ચેનલનું NVR નખાવેલું છે. CP+નું જ નાખેલું છે આ લોકો. એના ઉપરાંત અમારા ફ્લેટે પણ આ લોકોએ જ પરમેશ્વરવાળાએ જ CP+ની IP સિસ્ટમ નાખેલી છે. આ લોકોનું કામકાજ એકદમ ચોકસાઈવાળું છે. એ એકદમ એના વાયરિંગ બધા પ્રોપર પાઇપિંગ થ્રુ કરે છે અને એની આખી સિસ્ટમ છે ને યુઝર ફ્રેન્ડલી ઇન્સ્ટોલ કરે છે. અને આ લોકોની સર્વિસ પણ બહુ જ સારી છે. મારે સાપરમાં ફેક્ટરી છે, છતાં આને ક્યારેય પણ કોલ કરું તો એ 24 કલાકની અંદર મોસ્ટલી તો સેમ ડેના જ આવી જાય છે. એના કોઈક ને કોઈક છોકરાઓ તો અહીંયા સર્વિસવાળા હોય જ છે. તો 24 કલાક એટ ધી મેક્સમાં એ લોકો સર્વિસ પૂરી પાડે છે. માટે જ કહું છું, CCTV સિસ્ટમ ફિટ કરવી હોય તો પરમેશ્વર ઇઝ ધી બેસ્ટ. થેન્ક યુ.